કિંજલ ઠાકોર અને મારા ખાસ મિત્ર કમલેશ બોડાલ તેમની નવી ચેનલ લોન્ચ કરી છે. ચેનલનું નામ છે કાના મ્યુઝિક. તો આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને મિત્રો ખૂબ જ સારો સપોર્ટ કરજો. અને મારે ગાવું ત્યારે કેવું ગવાય, હા હે મારો રોમ તારું સપનું પૂરું કરશે, તારો લાખોમાં પગાર, તું તો ગોમડું મેલી ભણવા હેડી છે બજાર. હે તમે શહેરમાં જાશો ગમતી ગોઠેણો મળી જાશે, અમારું રણી ધણી હોય કોણ થાશે. જય માતાજી, જય શ્રી ગોતરમ માતાજી. મિત્રો, હું છું સરબ શિવામૈયા અને મારા ખાસ મિત્ર કમલેશ બોડાલે નવી ચેનલ લોન્ચ કરી છે. ચેનલનું નામ છે કાના મ્યુઝિક. તેને લાઈક કરજો, શેર કરજો, ખૂબ સારો સપોર્ટ કરજો. અને મારે ગાવું અત્યારે, કોઈનો દિવસ આવે રે, કોઈનો ટાઈમ આવે રે, મારી રોંબઈ પૂજે એનો જમાનો આવે રે, કોઈનો સ્ટાર આવે છે, કોઈનો દિવસ આવે રે. જય માતાજી, જય રોંબેમાં.